नमस्ते विद्यार्थी मित्रों, धोरण 11 विषय रसायन विज्ञान प्रकरण नंबर 9 हाइड्रोजन प्रकरण की अंदर आपनु हार्दिक स्वागत है। आज आप हाइड्रोजन पेरोक्साइड की बनावट और रासायनिक गुणधर्मो अभ्यास करवानो छे। हाइड्रोजन पेरोक्साइड कोने कहेवाय तो एनु सूत्र थाय H2O2। शू थाय H2O2 बंधारण आवुं थाय HOOH एनु बंधारण छे। ऑक्सीजन ऑक्सीजन वच्चे बंध है तो पेरोक्साइड कहें। शू कहवाय पेरोक्साइड। एमां हाइड्रोजन पेरोक्साइड की बनावट बेरियम पेरोक्साइड बी ए पेरोक्साइड एनो पण पेरोक्साइड छे BaO2 एनु बंधन आवुं थाय BaO ने O। ओके, आ रीते बंधन थशे BaO2 इंटू 8 मोल H2O एनी एसिडिक बनावी एटले कि H2O तथा पाणीना वधारना जथ्थानो पाणीनो वधारानो जथ्थो छे। बेरियम पेरोक्साइड होय ने एनी साथे पाणीनो वधारानो जथ्थो छे। એસિડમય બનાવવું છે એટલે એસિડ લેવું જોઈએ। એસિડ તરીકે હું H2SO4નો ઉપયોગ કરું। કોનો ઉપયોગ કરું? H2SO4નો ઉપયોગ। તથા પાણીના વધારાના જથ્થાનું નીચા દબાણે બાષ્પીભવન કરી ગરમ કરો તો પાણીનો જે જથ્થો છે 8 મોલ પાણી એનું બાષ્પીભવન થઈ જશે। શું થઈ જશે? બાષ્પીભવન એટલે H2O 8 મોલ H2O છૂટું પડી ગયું। બીજું Ba સાથે SO4 જોડાશે એટલે બીજું મળશે BaSO4। શું મળશે? BaSO4 પ્લસ અહીંથી બે ઓક્સિજન, અહીંથી બે હાઇડ્રોજન, બે હાઇડ્રોજન ને બે ઓક્સિજન એટલે શું થાય? H2O2 હાઇડ્રોજન પેરોક્સાઇડ મળી ગયો। BaO2ની એટલે કે બેરિયમ પેરોક્સાઇડની એસિડમય દ્રાવણ બનાવી તથા પાણીના વધારાનો જથ્થો આની સાથે 8 મોલ પાણી છે વધારાનો જથ્થોનું બાષ્પીભવન કરવાનું છે એટલે BaSO4 અને હાઇડ્રોજન પેરોક્સાઇડ મળશે। આગળ બીજું છે ઊંચી વિદ્યુત પ્રવાહ ઘનતા, ઊંચી વિદ્યુત પ્રવાહ ઘનતા એસિડિક સલ્ફેટ દ્રાવણનું વિદ્યુત વિભાજન કરવાથી પેલા શું થશે? વિઘટનીય ઓક્સિડેશન। પેલા સ્ટેપમાં ઓક્સિડેશન કરવાનું છે। શું કરવાનું છે? ઓક્સિડેશન આ રીતે થાય બે મોલ H2SO4 એસિડિક સલ્ફેટ છે એટલે H2SO4 એનું વિદ્યુત વિભાજન કરવાનું છે। વિદ્યુત વિભાજન કરો એટલે H2SO8 મળે અને બે હાઇડ્રોજન છૂટા પડશે। બે હાઇડ્રોજન શું થાય? છૂટા પડશે। આનું નામ થશે માર્શલ એસિડ। શું નામ થશે? માર્શલ એસિડ। બે મોલ H2SO4નું તમે વિદ્યુત વિભાજન કરશો એટલે માર્શલ એસિડ અને H2 મળશે। વિદ્યુત વિભાજનની ઓક્સિડેશન થઈ પેરોક્સો ડાયસલ્ફેટ મળે। આ પેરોક્સો ડાયસલ્ફેટ કહેવાય। એનું જળ વિભાજન થઈ અને H2O2 મળે। હવે આનું બંધારણ દોરું છું। આનું બંધારણ આવું હોય H OH OH S OH આ સલ્ફ્યુરિક એસિડનું બંધારણ છે। આ પેરોક્સો ડાયસલ્ફેટ અથવા માર્શલ એસિડ, પેરોક્સો ડાયસલ્ફ્યુરિક એસિડ, ઓક્સિજન ડબલ બંધ ઓક્સિજન, ઓક્સિજન ઓક્સિજન, એસ ડબલ બંધ ઓ, ડબલ બંધ ઓ અને OH અને OH આ કોનું બંધારણ છે? માર્શલ એસિડ। આગળ સૌ પ્રથમ આનું આમાં રૂપાંતર થશે। આ H2SO4 છે, H2SO4નું રૂપાંતર આ HSO4- અને H+માં થાય। આ H2SO4નું સૌ પ્રથમ રૂપાંતર HSO4 અને H+માં થતું હોય। પછી વિદ્યુત વિભાજન કરી છે એટલે એક એનોડ હોય ને એક કેથોડ હોય। એનોડ ઉપર કઈ પ્રક્રિયા થઈ? ઓક્સિડેશન। એનોડ ઉપર કઈ પ્રક્રિયા થશે? ઓક્સિડેશન। તો ઓક્સિડેશન એટલે ઇલેક્ટ્રોન ગુમાવવા, ઓક્સિડેશન એટલે શું થાય? ઇલેક્ટ્રોન ગુમાવવા। તો આ ઇલેક્ટ્રોન ગુમાવશે, ધારો કે આ બે મોલ લઈ લો તો આ ઇલેક્ટ્રોન ગુમાવે બે મોલ HSO4-। આ ક્રિયાને ઓક્સિડેશન કહેવાય। એ ઇલેક્ટ્રોન ગુમાવે છે, શું કરે છે? એક ઇલેક્ટ્રોન ગુમાવે છે તો એનું રૂપાંતર થાય H2SO8। શેમાં રૂપાંતર થાય? H2SO8 અને આ એક ઇલેક્ટ્રોન ગુમાવે, બે મોલ છે તો જો ફરીથી
કઈ રીતે થયું? આ એચ પેલા તો એચ એસ ઓ ફોર માઇનસ નું બંધારણ આવું થાય, આ એચ ઓ એચ એચ ડબલ બનવું ડબલ બનવું ઓ માઇનસ, ઓકે અહીંયા બે વધારાના છે. બીજું એવો જણું એચ ડબલ બનવું ઓ એચ અને ઓ માઇનસ અહીંયા બે, તો આ એક ઇલેક્ટ્રોન ગુમાવે તો મુક્ત મૂલક બને, આ પણ એક ઇલેક્ટ્રોન ગુમાવે તો શું બને? મુક્ત મૂલક. મુક્ત મૂલક મુક્ત મૂલક ઇલેક્ટ્રોન શું કરે? ભાગીદારી. તો બે હાઇડ્રોજન એટલે એચ ટુ, બે સલ્ફર એટલે એચ ટુ, અને ચાર ઓક્સિજન એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ઓક્સિજન એટલે એચ ટુ એચ ટુ ઓ એટ મળ્યું. શું મળ્યું? એચ ટુ એચ ટુ ઓ એટ, એટલે બે ઇલેક્ટ્રોન ગુમાવ્યા. હવે ત્યાર પછી એનું શું કરવામાં આવે? જળ વિભાજન. આનું જળ વિભાજન કરવું, આ એચ ટુ એચ ટુ ઓ એટ એનું શું કરવું? જળ વિભાજન. જળ વિભાજન એટલે પાણીને હું ઉમેરી દઉં તો તો શું થશે? આનું બંધારણ લખું ઓ એચ એચ ડબલ બંધો ડબલ બંધો ઓ ઓ એચ ડબલ બંધો ડબલ બંધ ઓ અને ઓ એચ. આ કોનું બંધારણ છે? એચ ટુ એચ ટુ ઓએચ. આ રહ્યું, અહીંથી હું બંધ તોડી નાખું, અહીંથી બંધ તોડી નાખું છું. જોજો, એક હાઇડ્રોજન આને આપું અને બીજો હાઇડ્રોજન આને આપું, ચાર હાઇડ્રોજન છે એમાંથી એક આને આપું અને એક આને આપું, તો બે મોલ એચ ટુ એસ ઓ ફોર મળશે. શું મળશે? બે મોલ એચ ટુ એસ ઓ ફોર, એક હાઇડ્રોજન આને આપું એક આને આપું, બે મોલ એચ ટુ એસ ઓ ફોર મળશે. તો બે હાઇડ્રોજન અને બે ઓક્સિજન વધ્યા તો એચ ટુ ઓ ટુ બની ગયું. શું બની ગયું? એચ ટુ ઓ ટુ, હાઇડ્રોજન પેરોક્સાઇડ. આગળ એનોડ ઉપર આ એચ એસ ઓ ફોર માઇનસ નું ઓક્સિડેશન જે ઇલેક્ટ્રોન ગુમાવ્યા તેને ઓક્સિડેશન કહેવાય, અને કેથોડ ઉપર કેથોડ ઉપર રિડક્શન પ્રક્રિયા થશે. કેથોડ ઉપર કઈ પ્રક્રિયા થાય? રિડક્શન. રિડક્શન કોને કહેવાય? જે ઇલેક્ટ્રોન મેળવે, તો આને ઇલેક્ટ્રોનની જરૂર છે, તો બે એચ પ્લસ, બે એચ પ્લસ જો બે ઇલેક્ટ્રોન મેળવી લઈએ તો એનું રૂપાંતર શેમાં થાય? એચ ટુ. કઈ રીતે? એચ પ્લસ એક ઇલેક્ટ્રોન મેળવે તો હાઇડ્રોજન મુક્ત મૂલક, બીજો આ એચ પ્લસ એક ઇલેક્ટ્રોન મેળવે તો હાઇડ્રોજન મુક્ત મૂલક. મુક્ત મૂલકના આયુષ્ય કેવા હોય? ક્ષણિક. આ રીતે થતું હોય એચ મુક્ત મૂલક, બીજો એચ મુક્ત મૂલક ઇલેક્ટ્રોનની શું કરે? ભાગીદારી. શેમાં ફેરવાય? એચ ટુમાં. અને આ જ પદ્ધતિ દ્વારા પ્રયોગશાળાની અંદર ડી ટુ ઓ ટુ ની બનાવટ પણ કરી શકાય. જેવી રીતે એચ ટુ ઓ ટુ ની બનાવટ કરી, એ રીતે ડી ટુ ઓ ટુ ની બનાવટ પણ પ્રયોગશાળામાં આ પદ્ધતિ દ્વારા કરી શકાય. હાઇડ્રોજન પેરોક્સાઇડ માટે ત્રીજી બનાવટ, ઔદ્યોગિક રીતે હાઇડ્રોજન પેરોક્સાઇડ ટુ આલ્કાઇલ એન્થ્રાક્વિનોલના સ્વનિયંત્રિત ઓક્સિડેશન દ્વારા મેળવવામાં આવે. સ્વનિયંત્રિત ઓક્સિડેશન. હાઇડ્રોજન પેરોક્સાઇડ શેમાંથી બનાવવામાં આવે છે? ટુ આલ્કાઇલ એન્થ્રાક્વિનોલ. સૌ પ્રથમ એટલાને કહેવાય સાયક્લોહેક્ઝેન. અહીંયા હું ડબલ બંધ મૂકી દઉં, અહીંયા ન મુકાય અહીં મૂકી દઉં, અહીંયા ન મુકાય અહીં મૂકી, એકાંતરે ડબલ બંધ. અહીંયા છે આ કાર્બન સાથે તો અહીંયા મૂકી દઉં, આ કાર્બન સાથે છે તો અહીંયા મૂકી દઉં એકાંતરે. એટલાનું નામ થાય નેપથેલિન. શું નામ થાય? નેપથેલિન. અહીંયા પાઈ બંધ છે તો અહીં નથી, અહીં નથી, એટલાનું નામ થાય એન્થ્રાસિન. આ પેલો કાર્બન અને બીજો કાર્બન, બીજા કાર્બન ઉપર આલ્કાઇલ તો ટુ આલ્કાઇલ એન્થ્રેસિન. અને જો અહીંયા ઓએચ હોય અને અહીંયા ઓએચ હોય તો આને કહેવાય ટુ આલ્કાઇલ ઓલ લાગે આલ્કોહોલ, ટુ આલ્કાઇલ એન્થ્રાક્વિનોલ. શું નામ થશે? ટુ આલ્કાઇલ એન્થ્રાક્વિનોલ. એની પ્રક્રિયા કરવાની છે ઓક્સિડેશન. પહેલું સ્ટેપ છે ઓક્સિડેશન ઓ ટુ હવા સાથે. હવે ધ્યાન રાખજો, અહીંયા ઓ ટુ એટલે હવા. એક બંધ આ પાઈ બંધ તૂટવાનો છે, એક આ પાઈ બંધ તૂટવાનો છે, એક ઓક્સિજન અને હાઇડ્રોજન વચ્ચે બંધ તૂટવાનો છે, અને અહીં ઓક્સિજન અને હાઇડ્રોજન વચ્ચે બંધ તૂટવાનો. ખાસ ધ્યાન રાખજો, આ પાઈ બંધ તૂટો, આ પાઈ બંધ તૂટો, ઓક્સિજન હાઇડ્રોજન વચ્ચે, ઓક્સિજન હાઇડ્રોજન વચ્ચે. તો આ હાઇડ્રોજન, આ હાઇડ્રોજન અને બે ઓક્સિજન શેમાં રૂપાંતર થાય? એચ ટુ ઓ ટુ, હાઇડ્રોજન પેરોક્સાઇડ મળી ગયા. બે હાઇડ્રોજન બે ઓક્સિજન, તો આમાં ઓક્સિજનનો ઉમેરો થયો માટે આ પ્રક્રિયાને શું કહેવાય? ઓક્સિડેશન. આગળ હવે બાકીના હું બેલેન્સ કરી દઈ. પ્લસ જોજો, આ ત્રણે ત્રણ બને હું લખું છું, આ એક આ બે આ ત્રણ, આ
एक बे आ रेमनम हवे जो आ बंध एमनम छे आ बंध एमनम छे आ बंध एमनम छे ओके हवे आ बंध तूटो छे એટલે બે સંયોજકતા ખાલી પડે એક અહીંયા અને એક અહીંયા આ બંધ તૂટો છે એટલે અહીંયા અને અહીંયા સંયોજકતા ખાલી પડશે હવે અહીંયા આ કાર્બન આ પાઈ બંધને હિસાબે અહીંયા ખાલી પડી આ પાઈ બંધને હિસાબે અહીંયા ખાલી પડી તો બે વચ્ચે ડબલ બંધ થઈ બે વચ્ચે ડબલ બંધ ઓકે હવે અહીંયા કાર્બનની સંયોજકતા એક ખાલી પડી છે અહીંયા ઓક્સિજનની ખાલી પડી તો એને તટસ્થ થવા માટે નવો બંધ મને એને તટસ્થ થવા માટે શું કરશે નવો બંધ આગળ અહીંયા પાઈ બંધને હિસાબે આ કાર્બન સાથે સંયોજકતા ખાલી પડી છે અહીંયા હાઇડ્રોજનને હિસાબે ઓક્સિજન સાથે સંયોજકતા ખાલી પડી તો કાર્બનની એક ઘટે છે ઓક્સિજનની ઘટે છે તો બેની વચ્ચે ડબલ બંધ બેની વચ્ચે શું થાય ડબલ બંધ તો આનું નામ થશે ટુ આલ્કાઇલ એન્થ્રાક્વિનોન આલ્કોહોલ છે તો ઓલ આ કીટોન તો ઓન લાગે આલ્કોહોલ હોય તો ઓલ અને કીટોન છે તો શું લાગે નોન એન્થ્રાક્વિનોન આગળ હવે અહીંયા હાઇડ્રોજન પેરોક્સાઇડ મળ્યું પણ એ હાઇડ્રોજન પેરોક્સાઇડ માત્ર 1% જેટલું છે કેટલું છે 1% હવે આ જ પ્રક્રિયાને જો તમે રિવર્સ કરો આમાં હાઇડ્રોજન ઉમેરી દો નિકલ ઉદીપકની હાજરીમાં તો એને રિડક્શન કહેવાય શું કહેવાય રિડક્શન તો ફરી પાછો આ મળી જાય પ્રતિવર્તી પ્રક્રિયા છે ઓક્સિડેશન કરો તો હાઇડ્રોજન પેરોક્સાઇડ અને એન્થ્રાક્વિનોન અને એમાં તમે હાઇડ્રોજન ઉમેરી દો પાછો આ મળી જાય આગળ આ પ્રક્રિયા દ્વારા H2O2 માત્ર 1% જ મળે છે તો શું કરવાનું શું તેને પાણી સાથે નિષ્કર્ષિત કરવામાં આવે હવે પાણી ઉમેરી દેવાનું શું કરવામાં આવે પાણી ઉમેરી દેવાનું ત્યારબાદ તેને નીચા દબાણે નિસ્યંદન દ્વારા તેને નીચા દબાણે શું કરવાનું નિસ્યંદન એટલે કે પાણી અને હાઇડ્રોજન પેરોક્સાઇડને ઉત્કલન બિંદુના તફાવતે આધારિત છૂટા પાડવાના છે ઉત્કલન બિંદુના તફાવત આધારિત શું કરવાના છૂટા પાડશો એટલે પાણી વધારે છૂટું પડી જશે 30% 10 પ્રમાણ સુધી સાંદ્રતાવાળો H2SO4 મળશે પાણી સાથે નિષ્કર્ષ એમાં પાણી ઉમેરી દીધું તો ત્યારબાદ નિસ્યંદન ગયું તો 1%માંથી કેટલું થયું 30% સુધી એટલે સાંદ્ર થયું સુધી સાંદ્ર બનાવવામાં આવે સાંદ્રતા વધી 1%માંથી 30% થયું તો સાંદ્રતા હાઇડ્રોજન પેરોક્સાઇડની વધી આગળ તેને નીચા દબાણે નિસ્યંદન દ્વારા હજી તમે વધારે નિસ્યંદન કરો હજી વધારે પાણી અને હાઇડ્રોજન પેરોક્સાઇડને છૂટા પાડો હજી વધારે પાણી છૂટું પાડવામાં આવે તો વધારે નિસ્યંદન દ્વારા વધુ કાળજીપૂર્વક એનાથી કેટલા ટકા 85% સાંદ્રતાવાળો H2SO4 મેળવી શકાય સુધી સાંદ્રતા બનાવી શકે અને બાકીનું પાણી વધે એ પછી દૂર નથી થતું તો વધુ વધુ કેટલી સાંદ્રતાવાળો 85% પેલા 1% હતું પાણી દ્વારા નિષ્કર્ષિત કર્યું એમાંથી છૂટું પડ્યું નિસ્યંદન તો 30% મળ્યો હજી કાળવિત કાળજીપૂર્વક નિસ્યંદન કર્યું તો હાઇડ્રોજન પેરોક્સાઇડની સાંદ્રતા 85% થઈ આગળ હવે વધારે પાણી છૂટું પડતું નથી તો ઠંડો પાડવાનો તો બાકીના પાણીને શું કરવાનું બરફ બનાવી તાપમાન ઘટાડવાનું તાપમાન શું કરવાનું ઘટાડવાનું એટલે બરફ સ્વરૂપમાં રૂપાંતર થઈ જશે તો હજી શુદ્ધ સ્વરૂપે હાઇડ્રોજન પેરોક્સાઇડ મેળવી શકાય હાઇડ્રોજન પેરોક્સાઇડના રાસાયણિક ગુણધર્મો H2O2ના રાસાયણિક ગુણધર્મો હવે હાઇડ્રોજન પેરોક્સાઇડમાં ઓક્સિજનનો ઓક્સિડેશનાંક -1 થાય એટલે એક મધ્યસ્થ ઓક્સિડેશન અવસ્થા છે કારણ કે ઓક્સિજનનો ઓક્સિડેશન અવસ્થા -2 થાય અને મહત્તમ +2 થાય પણ હાઇડ્રોજન પેરોક્સાઇડની અંદર ઓક્સિજનનો ઓક્સિડેશનાંક -1 છે માટે એનો ઓક્સિડેશનાંક વધે પણ ખરો અને ઘટે પણ ખરો વધે ત્યારે ઓક્સિડેશન ઘટે ત્યારે રિડક્શન એટલે હાઇડ્રોજન પેરોક્સાઇડ ઓક્સિડેશન અને રિડક્શન બે અનુભવી શકે માટે ઓક્સિડેશન કરતા અને રિડક્શન કરતા બંને તરીકે વર્તે હાઇડ્રોજન પેરોક્સાઇડ એસિડિક અને બેઝિક બંને માધ્યમમાં ઓક્સિડેશન કરતા અને રિડક્શન કરતા તરીકે વર્તી શકે એસિડિક માધ્યમમાં ઓક્સિડેશન કરતા અને રિડક્શન કરતા બંને તરીકે H+ ઉમેરો છે તો એસિડિક માધ્યમ છે એસિડિક માધ્યમમાં એ ક્યાં તરીકે વર્તે છે તે જોઈ ક્યાં તરીકે વર્તે છે એ જોઈ એમાં પહેલી બે પ્રક્રિયા ઓક્સિડેશન પ્રક્રિયા છે અને બીજી બે પ્રક્રિયા રિડક્શન પ્રક્રિયા છે ત્યારે H2O2 ક્યાં તરીકે વર્તે એ જોઈ લઈએ પહેલાં આનો ઓક્સિડેશન આંક ચેક કરી આનો ઓક્સિડેશન આંક છે +2 અહીં હાઇડ્રોજનનો +1 હાઇડ્રોજનનો +1 જ હોય અને આ ઓક્સિજન પેરોક્સાઇડ છે તો -1 આ એફીનો કેટલો થાય +3 અને અહીંયા ઓક્સિજનનો કેટલો થાય -2 ઓક્સિજનનો ઓક્સિડેશન આંક કેટલો થાય -2 આગળ આ એફીનો ઓક્સિડેશન આંક +2માંથી +3 થયો તો એનું ઓક્સિડેશન થયું છે તો હાઇડ્રોજન પેરોક્સાઇડ આનું ઓક્સિડેશન કરાવે છે હાઇડ્રોજન પેરોક્સાઇડ આનું ઓક્સિડેશન કરાવે છે માટે ઓક્સિડેશન કરતા તરીકે વર્તે
क्या तरीके वर्चे ऑक्सीडेशन तो एनु रिडक्शन था उसे चेक करो एना ऑक्सीडेशन आठ मां घटाडो ऑक्सीडेशन आठ मां घटाडो माटे एने रिडक्शन क्या सो क्या भाई रिडक्शन अने रिडक्शन थियो थी क्या तरीके वर्चे ऑक्सीडेशन करता तरीके तो एसिडिक माध्यम में ऑक्सीडेशन करता तरीके वर्चे सब आइए चेक करो आ पेरोक्साइड छे तो माइनस बी सॉरी माइनस वन ऑक्सीडेशन आठ थे अँ पी बी नो प्लस बी तो सल्फर ना कहो माइनस बी पी बी नो प्लस बी एना ऑक्सीडेशन आठ में कहीं फेर नहीं था सल्फर ना गणसो ए प्लस छे ऑक्सीजन गणसो ए माइनस बी चेक करो ऑक्सीजन ऑक्सीडेशन आठ माइनस एक में माइनस बी एट ऑक्सीडेशन आठ ना शू थ ऑक्सीडेशन आठ नो घटाड़ो शू थ रिडक्शन थी क्या तरीके वर्ते ऑक्सीडेशन करता तरीके वर्ते सल्फर ना ऑक्सीडेशन आठ में शूँ वधारो एटले एनु ऑक्सीडेशन थी तो हाइड्रोजन पेरोक्साइड आनु ऑक्सीडेशन करावे छे एटले ऑक्सीडेशन असर है हाइड्रोजन पेरोक्साइड नी आना उपर ऑक्सीडेशन असर पण पोतानु रिडक्शन थाय छे एटले क्या तरीके वर्चे रिडक्शन थाय छे एटले ऑक्सीडेशन करता तरीके हवे अहीं चेक करो अहीं ऑक्सीजन नो ऑक्सीडेशन आठ माइनस वन अहीं ऑक्सीजन नो ऑक्सीडेशन आठ जीरो अँ तुम क्लोरिन नो ऑक्सीडेशन आ गणशो ने तो आ प्लस वन आइनस बी एट्ले आटो थे प्लस वन आखाई जीरो थी गये तो आक्सीडेशन आ प्लस वन अँ क्लोरिन के माइनस वन अँ ऑक्सिजन ऑक्सीडेशन आँख में ऑक्सिजन ऑक्सीडेशन आँख में वारो थे ऑक्सीडेशन आँख में वारो ऑक्सीडेशन आँख में वारो थे माटे एवं ऑक्सीडेशन थाय छे तो त्यारे क्या तरीके रिडक्शन करता तरीके वर्तो होय अने रिडक्शन करता तरीके वर्ते त्यारे सामे वाळो रिडक्शन करे चेक करो रिडक्शन असर आ प्लस वन माथी एनो ऑक्सीडेशन आंक माइनस वन थाय छे प्लस वन माथी ऑक्सीडेशन आंक माइनस वन थाय छे एटले ऑक्सीडेशन आंक नो घटाडो अने ऑक्सीडेशन आंक नो घटाडो तो ई प्रक्रिया शुं कहेवाय रिडक्शन प्रक्रिया अहीं चेक करो ऑक्सीजन नो ऑक्सीडेशन आंक माइनस वन अने ऑक्सीजन नो ऑक्सीडेशन आंक जीरो एमएन नो प्लस बे अँ एमएन नो थे गणसो ए प्लस सात थे तुम गणी लो हाइड्रोजन नो प्लस वन अँ हाइड्रोजन नो प्लस वन कहीं जरूर नहीं एमएन नो ऑक्सीडेशन आँख में घटाड़ो थे रिडक्शन थो तो हाइड्रोजन पेरोक्साइड रिडक्शन करता तरीके वर्तो होने रिडक्शन करता तरीके वर्ते तो ऑक्सीडेशन थे चेक करो ऑक्सीडेशन आँख माइनस वन में जीरो ऑक्सीडेशन आँख में वारो माटे एनु ऑक्सीडेशन थियो तो ऑक्सीडेशन थियो तो ये क्या तरीके वर्ते रिडक्शन करता तरीके वर्ते अने रिडक्शन करता तरीके वर्ते त्यारे पोतानो ऑक्सीडेशन अनुभवे पर रिडक्शन करता तरीके वर्ते त्यारे बीजानो रिडक्शन करे अने रिडक्शन असर कहेवाय हाइड्रोजन पेरोक्साइड नी आना उपर रिडक्शन असर तो आनु रिडक्शन करे चेक करो प्लस सात माथी ऑक्सीडेशन आंक प्लस बी ऑक्सीडेशन आंकमां घटाडो थियो तो आनु शुं कहेवाय रिडक्शन तो अहींया एसिडिक माध्यम में पहली बे प्रक्रिया अंदर रिडक्शन थे ऑक्सीडेशन करता तरीके वर्ते H2O2 ऑक्सीडेशन थे H2O2 क्या तरीके वर्ते जे प्रथम बे प्रक्रिया में रिडक्शन थे ऑक्सीडेशन करता तरीके आ प्रक्रिया में आ रिडक्शन अनुभवे आ बे रिडक्शन अनुभवे पोता ऑक्सीडेशन थे आ बने में रिडक्शन करता तरीके वर्षे कारण के पोता शू थे ऑक्सीडेशन अगर बेसिक माध्यम नी अंदर पण हाइड्रोजन पेरोक्साइड ऑक्सीडेशन करता अने रिडक्शन करता बने तरीके वर्ते एफिनो ऑक्सीडेशन आ प्लस बे छे एफिनो ऑक्सीडेशन आ प्लस त्रण छे तो एना ऑक्सीडेशन आंक में वधारो थाय छे ऑक्सीडेशन आंक में वधारो थाय छे माटेनो ऑक्सीडेशन ऑक्सीडेशन प्रक्रिया थाय छे तो हाइड्रोजन पेरोक्साइड ने आना उपर ऑक्सीडेशन असर तो पोता रिडक्शन थतुं होय आनो ऑक्सीडेशन आंक माइनस वन आनो ऑक्सीडेशन आंक माइनस बे ऑक्सीडेशन आँख में घटाड़ो ऑक्सीडेशन आँख में घटाड़ो माटे रिडक्शन थियो शू थियो रिडक्शन तो ये क्या तरीके वर्ते छे ऑक्सीडेशन करता तरीके पहली प्रक्रिया ने अंदर हाइड्रोजन पेरोक्साइड ऑक्सीडेशन करता तरीके वर्ते छे केवु माध्यम छे बेजी अगर आनो ऑक्सीडेशन आंक प्लस बी
આનો વીજ ભાર પ્લસ ચાર, તો ઓક્સિડેશન આ પ્લસ ચાર, આમાં તમે ગણતરી કરશો તો માઇનસ બી આવશે. અહીંયા હાઇડ્રોજન પેરોક્સાઇડ છે તો ઓક્સિડેશન આ માઇનસ વન. ઇવેન્ટના ઓક્સિડેશન આંક પ્લસ બેમાંથી પ્લસ ચાર થાય છે, ઓક્સિડેશન આંકમાં વધારો, માટે એ પ્રક્રિયાને ઓક્સિડેશન કહેવાય. ઓક્સિડેશન અસર, હાઇડ્રોજન પેરોક્સાઇડની આના ઉપર ઓક્સિડેશન અસર થઈ તો પોતાનું રિડક્શન થાય, એનું ઓક્સિડેશન કરાવ્યું તો એનું રિડક્શન થવું જોઈએ. ચેક કરી એના ઓક્સિડેશન આંકમાં શું થાય, જોજે ઓક્સિડેશન આંકમાં ઘટાડો થાય, માઇનસ વન. આ રિડક્શન પ્રક્રિયા થઈ, કેવી થઈ, રિડક્શન. માઇનસ વનમાંથી માઇનસ બે ઓક્સિડેશન આંકમાં ઘટાડો એટલે રિડક્શન થાય. રિડક્શન થાય તો એ ક્યાં તરીકે વર્તે, ઓક્સિડેશન કરતા તરીકે. અને ઓક્સિડેશન કરતા તરીકે વર્તે ત્યારે પોતાનું રિડક્શન કરે, પણ ઓક્સિડેશન કરતા સામેવાળા પદાર્થો શું કરે, ઓક્સિડેશન. ધ્યાન રાખજો, ઓક્સિડેશન કરતા સામેવાળા પદાર્થો ઓક્સિડેશન કરે. ચેક કરો, પ્લસ બેમાંથી પ્લસ ચાર, ઓક્સિડેશન આંકમાં વધારો એટલે એનું ઓક્સિડેશન થયું છે, તો પોતાનું શું કરે, રિડક્શન. આગળ રિડક્શન પ્રક્રિયાની વાત કરી, અહીંયા એમિનનો ઓક્સિડેશન આ ગણતરી કરશો એટલે પ્લસ સાત આવશે. હાઇડ્રોજન પેરોક્સાઇડ છે એનો ઓક્સિડેશન આંક માઇનસ વન, અહીંયા એમિનનો તમે ગણતરી કરશો એટલે પ્લસ ચાર આવશે. હવે ચેક કરો, અહીંયા પ્લસ સાતમાંથી પ્લસ ચાર, ઓક્સિડેશન આંકમાં ઘટાડો થયો. ઓક્સિડેશન આંકમાં ઘટાડો એટલે એ પ્રક્રિયાને તમે શું કહેશો, રિડક્શન. તો રિડક્શન અસર થઈ તો આ ઓક્સિડેશન થશે, શું થશે, ઓક્સિડેશન. આનો ઓક્સિડેશન આંક ઝીરો, આનો ઓક્સિડેશન આંક ઝીરો. માઇનસ વનમાંથી ઝીરો ઓક્સિડેશન આંકનો વધારો એટલે ઓક્સિડેશન થયું. માઇનસ વનમાંથી ઝીરો ઓક્સિડેશન આંકમાં વધારો થયો એટલે ઓક્સિડેશન થયું. ઓક્સિડેશન થયું તો ક્યાં તરીકે વર્તે, રિડક્શન કરતા તરીકે વર્તે. અને રિડક્શન કરતા તરીકે વર્તે ત્યારે સામેવાળાનું રિડક્શન કરે. ચેક કરો, પ્લસ સાતમાંથી પ્લસ ચાર, ઓક્સિડેશન આંકમાં ઘટાડો એટલે શું થયું, રિડક્શન. આગળ અહીંયા આયોડિનનો ઓક્સિડેશન આંક ઝીરો છે કારણ કે તટસ્થ અણુ છે, અને હાઇડ્રોજન પેરોક્સાઇડની અંદર ઓક્સિજનનો ઓક્સિડેશન આંક માઇનસ વન છે. અહીંયા ઓક્સિજનનો ઓક્સિડેશન આંક ઝીરો છે, અહીંયા આયોડિનનો ઓક્સિડેશન આંક માઇનસ વન છે. આમાંથી એરો મારું જુઓ, ઓક્સિડેશન આંક ઝીરોમાંથી માઇનસ વન ઓક્સિડેશન આંકનો ઘટાડો એટલે રિડક્શન થયું. તો હાઇડ્રોજન રિડક્શન અસર છે, આના ઉપર રિડક્શન અસર છે. હાઇડ્રોજન પેરોક્સાઇડનો ઓક્સિડેશન આંક માઇનસ વનમાંથી ઝીરો, માઇનસ વનમાંથી ઝીરો એટલે વધારો થયો, વધારો થયો તેને શું કહેવાય, ઓક્સિડેશન. તો હાઇડ્રોજન પેરોક્સાઇડનું ઓક્સિડેશન થયું છે એ ક્યાં તરીકે વર્તે, અત્યારે રિડક્શન કરતા તરીકે. આ બંનેમાં રિડક્શન કરતા તરીકે વર્તે છે અને આ બંનેમાં ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે. કયું માધ્યમ છે, બેઝિક માધ્યમ. ઓએચ આપેલા હોય તો કયું માધ્યમ થાય, બેઝિક માધ્યમની અંદર ઓક્સિડેશન કરતા તરીકે વર્તે અને રિડક્શન કરતા તરીકે વર્તે. જ્યારે એ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે ત્યારે સામેવાળા પદાર્થનું રિડક્શન કરાવે, સોરી ઓક્સિડેશન કરાવે, અને જે રિડક્શન કરતા તરીકે વર્તે છે ત્યારે સામેવાળા પદાર્થનું શું કરાવે, રિડક્શન કરાવે. અસ્તુ.